नमस्कार विद्यार्थी मित्रों, धोरण 10 विषय विज्ञान अने प्रकरण नंबर 4 कार्बन अने तेना संयोजनो। आजे विद्यार्थी मित्रों आपणे साबु अने प्रक्षालको विषे थोड़ीक माहिती मेळवाना छे। साबु अने प्रक्षालको एटले के साबु एटले तो तमने बधाने ख्याल ज होय छे, अने प्रक्षालको एटले आपणे तेने डिटर्जेंट पण कही शकीए छीए। હવે સાબુનો અને પ્રક્ષાલકોનો ઉપયોગ આપણે ક્યાં કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો? તો કોઈ કપડા પર કે કોઈ વાસણ પર કોઈ મેલ લાગી ગયો હોય તો તે મેલને આપણે દૂર કરવા માટે પ્રક્ષાલકોનો ઉપયોગ કરતા હોઈએ છીએ, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો આપણે એક પ્રવૃત્તિ જોઈએ કે આપણે બે કસ નળી લેવાની છે। શું? બે કસ નળી લેવાની છે। આપણે બે કસ નળી લેવાની છે, એક કસ નળી ને બીજી કસ નળી લેવાની છે। વિદ્યાર્થી મિત્રો આપણે બે કસ નળી લઈશું અને બંને કસ નળીમાં આપણે વિદ્યાર્થી મિત્રો શું છે, સરખું પાણી ભરવાનું છે। એટલે સરખું પાણી ભરીશું આપણે 10-10 ml। શું છે વિદ્યાર્થી મિત્રો? આપણે બે ની અંદર શું ભર્યું? આપણે પાણી ભર્યું। શું? પાણી। બે કસ નળી લીધી, આપણે બંને કસ નળીમાં શું ભર્યું વિદ્યાર્થી મિત્રો? પાણી ભર્યું। હવે આને આપણે એમ એ આપી દઈએ ને આ કસ નળીને આપણે બી નામ આપી દઈએ। હવે આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? બંને કસ નળીમાં એક એક ટીપું ખાદ્ય તેલ આપણે ઉમેરી દેવાનું છે। શું નાખવાનું છે આપણે તેની અંદર? તેલનું એક એક ટીપું નાખવાનું છે। શું? તેલનું આપણે એક એક ટીપું નાખી દેવાનું છે। હવે વિદ્યાર્થી મિત્રો બંને કસ નળીને આપણે બંને કસ નળીને વિદ્યાર્થી મિત્રો ઉપરથી આમ દબાવીને બરાબર હલાવવાની છે અને ત્યારબાદ તેને શું છે વિદ્યાર્થી મિત્રો, તેને સ્થિર મૂકી દેવાની છે અને આપણે બંને કસ નળીમાં અવલોકન કરવાનું છે કે તેમાં તેલ પદાર્થ અને પાણી બે અલગ અલગ સ્તર દેખાય છે કે નહીં। આ વિદ્યાર્થી મિત્રો આ જે કસ નળી બી છે, કસ નળી બીમાં આપણે શું નાખવાનું છે? કસ નળી બીમાં આપણે બંનેમાં પહેલાં તેલ તો નાખી દીધું અને હવે કસ નળી બીમાં આપણે વિદ્યાર્થી શું છે, સાબુનું થોડુંક દ્રાવણ અથવા સાબુનો એક ટુકડો આપણે નાખી શકીએ। શું છે? સાબુનું દ્રાવણ થોડુંક ઉમેરવાનું છે। ત્યારબાદ આપણે ફરીથી શું છે, કસનળી બીને હલાવીને અને કસનળી એને હલાવીને આપણે શું છે વિદ્યાર્થી મિત્રો અવલોકન કરવાનું છે અને આપણને શું જોવા મળે છે તે ચકાસવાનું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આપણે શું જોવાનું છે તે જોવાનું છે કે આપણે કસનળીને હલાવવાનું બંધ કરીએ છીએ તો આપણને તેલ અને પાણીના સ્તર અલગ જોવા મળે છે કે નહીં। આપણી પાસે બે કસનળી છે તો કસનળી એમાં આપણને વિદ્યાર્થી મિત્રો શું છે, કસનળી એમાં તેલ અને પાણીના બેના આપણને સ્તર અલગ જોવા મળે છે। તેલ અને પાણીના શું છે આપણને સ્તર અલગ જોવા મળતા હોય છે, એટલે બે અલગ અલગ હોય છે કારણ કે બે એકબીજામાં અમિશ્ર છે। પાણીની ઘનતા તેલ કરતા વધારે છે એટલે કે પાણી નીચેની તરફ હશે અને તેલ ઉપરની તરફ આપણને દેખાશે કારણ કે તેલની ઘનતા પાણી કરતા ઓછી છે એટલે કે તેલ પાણી ઉપર તરે છે। અને બે દ્રાવણ આપણે વિદ્યાર્થી મિત્રો હલાવીને થોડીક વાર મૂકી દઈએ તો આપણને શું જોવા મળે છે કે કસનળી એમાં સ્તર અલગ જોવા મળે છે, જ્યારે કસનળી બીની અંદર આપણને શું છે વિદ્યાર્થી મિત્રો કોઈ સ્તર જોવા મળતું નથી। એનો મતલબ શું થયો વિદ્યાર્થી મિત્રો, જે તેલ જે છે તે શું છે સાબુની અંદર મિશ્ર થઈ જાય છે અને તે શું છે તેને પોતાને પાણીની અંદર ખેંચી લે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? આ રીતે મોટાભાગે જે મેલ હોય છે વિદ્યાર્થી મિત્રો, મેલ જે હોય છે તે શું છે સ્વભાવે તેલી હોય છે અને તમે જાણો છો તેમ કે તેલ પાણીમાં દ્રાવ્ય થઈ શકતું નથી, પરંતુ સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડના સોડિયમ અથવા તો પોટેશિયમ ક્ષાર છે। સાબુ કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો આપણે જોઈએ સાબુ એટલે શું શું છે, સૌથી પહેલા આપણને ખબર હોવી જોઈએ કે સાબુ કોને કહેવાય, સાબુ કોને કહેવાય? તો સાબુ એટલે વિદ્યાર્થી મિત્રો શું થશે, સાબુ એટલે કે લાંબી શૃંખલાયુક્ત શું છે ફેટી એસિડના વિદ્યાર્થી મિત્રો શું છે, લાંબી શૃંખલાયુક્ત સોડિયમ અથવા તો પોટેશિયમ ક્ષાર છે। સાબુ શું છે, ફેટી એસિડને લાંબી શૃંખલાયુક્ત સોડિયમ કે પોટેશિયમ ક્ષાર છે, સોડિયમ અથવા તો પોટેશિયમ ક્ષાર એટલે આપણે તેને સાબુ કહીએ છીએ, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો તે કેવા હશે વિદ્યાર્થી મિત્રો, તે આપણે જોઈએ, લાંબી શૃંખલા જોઈએ આપણે। બરાબર છે, તે શું છે લાંબી શૃંખલા હોય સાથે સાથે તેની અંદર છેલ્લે શું હોય છે
ક્ષાર હોય છે. શું છે? કાર્બોક્સિલિકના ક્ષાર. શું હોય છે? કાર્બોક્સિલિક એસિડ અથવા તો ફેટી એસિડનો સોડિયમ ક્ષાર અથવા તો પોટેશિયમ ક્ષાર હોય છે. બરાબર છે? અહીં સોડિયમ હોઈ શકે અથવા તો અહીં પોટેશિયમ હોઈ શકે. પોટેશિયમ ક્ષાર અથવા તો સોડિયમ ક્ષાર. સોડિયમ એટલે કે આપણે એને લખીએ છીએ અને પોટેશિયમ એટલે આપણે કે લખીએ છીએ. સોડિયમ એટલે આપણે પોટેશિયમ લખીએ, સોડિયમ એટલે એને, એને પોટેશિયમ એટલે આપણે કે લખીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, જે આપણે તમને લાંબી શૃંખલા જે દેખાય છે, લાંબી શૃંખલા દેખાય છે તે શું હોય છે વિદ્યાર્થી મિત્રો? મેલ પ્રત્યે આકર્ષણ હોય છે. શું? મેલ પ્રત્યે આકર્ષણ હોય છે તેનું, એટલે કે મેલને પોતાની તરફ આકર્ષે છે. બરાબર છે? મેલને પોતાની તરફ આકર્ષે છે એટલે કે તે હાઇડ્રોફોબિક છે. શું છે? હાઇડ્રોફોબિક. હાઇડ્રોફોબિક એટલે કે જળ વિરાગી. જળ વિરાગી એટલે કે તે શું હોય છે? પાણીમાં અદ્રાવ્ય હોય છે. કોણ? આ જે ભાગ છે, જે આપણે તેને કયો ભાગ કહીએ છીએ? ધ્રુવીય ભાગ અથવા તો પૂંછડીવાળો ભાગ આપણે એને કહી શકીએ છીએ. બરાબર? આપણે તેને ધ્રુવીય ભાગ, સોરી, અધ્રુવીય ભાગ કહીએ છીએ. શું કહીએ છીએ? અધ્રુવીય ભાગ કહીએ છીએ. તેને આપણે પૂંછડીવાળો ભાગ કહી શકીએ છીએ. અને આ જે શીર્ષ છે, ધ્રુવ છે, કે જ્યાં પ્લસ આયન અને ઋણ આયન વાળા છે, તેને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? અધ્રુવીય ભાગ. અધ્રુવીય ભાગ કયો છે? આ અધ્રુવીય ભાગ વિદ્યાર્થી મિત્રો શું હોય છે? પાણી પ્રત્યે આકર્ષણ દર્શાવે છે. કોની પ્રત્યે? પાણી પ્રત્યે આકર્ષણ હોય છે. એટલે કે તે કેવો હોય છે? જળ અનુરાગી હોય છે. કેવો હોય છે? જળ અનુરાગી. જળ અનુરાગી અને આપણે તેને શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? ધ્રુવીય ભાગ. શું કહીએ છીએ? ધ્રુવીય ભાગ. બરાબર છે? તેને આપણે કહીએ છીએ ધ્રુવીય ભાગ. ધ્રુવીય ભાગ એટલે કે જે પ્લસ આયન અને ઋણ આયન ધરાવતા હોય તેને આપણે, તેને આપણે શીર્ષ પણ કહીએ છીએ. શીર્ષ અને આ છે પૂંછડી. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આપણે તેને શીર્ષ પણ કહીએ છીએ અને પૂંછડી પણ કહી શકીએ છીએ. આ રીતે વિદ્યાર્થી મિત્રો અધ્રુવીય ભાગ એટલે કે હાઇડ્રોકાર્બન વાળો ભાગ જે હોય છે તે મેલ પ્રત્યે આકર્ષણ દર્શાવે છે, અને શીર્ષ એટલે કે જે ધ્રુવીય ભાગ જે છે તે પાણી પ્રત્યે આકર્ષણ, એટલે કે તેને જળ અનુરાગી અથવા તો આપણે તેને શું કહી શકીએ વિદ્યાર્થી મિત્રો? હાઇડ્રોફિલિક. શું કહી શકીએ તેને? હાઇડ્રોફિલિક. શું કહીએ? હાઇડ્રોફિલિક ભાગ. બરાબર છે? તેને આપણે હાઇડ્રોફિલિક પણ કહી શકીએ છીએ. આ રીતે વિદ્યાર્થી મિત્રો સાબુની રચના હોય છે. વિદ્યાર્થી મિત્રો સાબુમાં સોડિયમ ક્ષાર અને પોટેશિયમ ક્ષાર હોય છે, અને ડિટર્જન્ટમાં શું હોય છે વિદ્યાર્થી મિત્રો? કે હાઇડ્રોકાર્બનની જે ચેન છે તેની સાથે સાથે અહીંયા શું જોડાયેલું હોય છે? તેની સાથે સલ્ફોનેટ ક્ષાર હોય છે. શું હોય છે? સલ્ફોનેટ ક્ષાર. સલ્ફોનેટ એટલે કે સોડિયમના કેવા હોય? સલ્ફોનેટ ક્ષાર હોય. સી ડબલ ઓની જગ્યાએ શું હોય છે? અહીંયા એસઓ થ્રી હોય છે. ડિટર્જન્ટમાં આટલો ફરક હોય છે, ત્યાં એસઓ થ્રી હોય છે અને સાબુમાં શું હોય છે? સી ડબલ ઓ એટલે કે કાર્બોક્સિલિકના સોડિયમ ક્ષાર અથવા તો પોટેશિયમ ક્ષાર હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આ જે અધ્રુવીય ભાગ અને જે છે તે આપણે અહીં આપણે એક લઈએ મેલ. શું છે? આ એક મેલનો ભાગ છે. આ મેલનો ભાગ જે છે એટલે કે તેલી પદાર્થ છે, તેની પ્રત્યે વિદ્યાર્થી મિત્રો કોણ છે? અધ્રુવીય ભાગ એટલે કે જે હાઇડ્રોકાર્બન વાળો ભાગ છે તે તેની બાજુ શું છે? આકર્ષણ દર્શાવશે, એટલે કે તે અહીં બતાવશે. આ શું છે? પૂંછડી છે અને આ શું છે? શીર્ષ છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? અને આપણે શીર્ષ કહીએ છીએ અને આ પૂંછડી છે. બરાબર છે? આ કયો ભાગ છે વિદ્યાર્થી મિત્રો? જળ અનુરાગી અને આ શું છે? જળ વિરાગી. બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો આ જે હાઇડ્રોકાર્બન જે છે તે કોની પ્રત્યે આકર્ષણ બતાવે છે? તેલ પ્રત્યે. બરાબર છે? તેલ પ્રત્યે બતાવે છે, એટલે કે તે કઈ બાજુ જશે? તેલ બાજુથી આકર્ષાશે. એટલે આવી રીતે વિદ્યાર્થી મિત્રો એક રચના બનતી હોય છે આ પાણી પ્રત્યે. બરાબર છે? આ રીતે વિદ્યાર્થી મિત્રો શું છે આખી મિશ્રણની રચના બનતી હોય છે. હવે તમે જુઓ વિદ્યાર્થી મિત્રો આ જે વચ્ચેનો ભાગ જે છે તેને આપણે શું કહીએ છીએ? તેલનું ટીપું અથવા તો મેલ આપણે કહીએ. શું છે? તેલનું ટીપું અથવા તો તેને આપણે મેલ કહી શકીએ છીએ. બરાબર છે? અને આ જે શીર્ષ છે આ બધા વિદ્યાર્થી મિત્રો શું છે? એને પ્લસ એટલે કે જે ધ્રુવીય ભાગ છે તે. બરાબર છે? આપણે આ બધા શું છે? ધ્રુવીય ભાગ છે, કે જ્યાં શું છે? પ્લસ ને ઋણ આયન જોડાયેલા હોય છે તે આપણે તેને કહીએ છીએ ધ્રુવીય ભાગ. ધ્રુવીય ભાગ આપણે જોયું તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો ધ્રુવીય ભાગ કોની પ્રત્યે આકર્ષણ બતાવે છે? પાણી પ્રત્યે. અને અધ્રુવીય ભાગ મેલ પ્રત્યે, એટલે કે અધ્રુવીય ભાગ મેલની આજુબાજુ ગોઠવાઈ જાય છે અને વિદ્યાર્થી મિત્રો તે શું છે? પોતાને તે મેલને પાણીની અંદર ખેંચી લે છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? પાણીની અંદર
આવી રીતે મિશેલની રચના બનતી હોય છે અને મેલને શું છે પોતાની તરફ આકર્ષી લે છે અને તેને શું છે વિદ્યાર્થી મિત્રો કાપડ હોય કે ગમે તે એક ટુકડો હોય તેના પરથી પોતાની તરફ ખેંચી લેતા હોય છે અને જ્યારે આપણે તેને પાણીની અંદર બોળીએ છીએ ત્યારે તે શું છે તે કાપડ ઉપરથી તે મેલને પાણીની અંદર ખેંચી લે છે અને પાણીને ડોગડું બનાવી દે છે. હવે વિદ્યાર્થી મિત્રો આ સમજવા માટે આપણે એક જોઈએ કે એક કાપડનો ટુકડો છે અથવા તો કોઈ વસ્તુ છે કે જેના પર શું છે અહીં એક મેલ છે, બરાબર છે. આ શું છે વિદ્યાર્થી મિત્રો? ગ્રીસ અથવા તો મેલ. અને આપણે શું કહીશું? ગ્રીસ અથવા તો મેલ. આ છે મેલ, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે આપણે આના પર સાબુ ઘસીએ છીએ, વિદ્યાર્થી મિત્રો આના ઉપર જ્યારે સાબુ ઘસીએ છીએ ત્યારે આપણને ખબર છે કે સાબુમાં વિદ્યાર્થી મિત્રો બે છેડા હોય છે. કેટલા? બે છેડા હોય છે. બંને છેડા વિદ્યાર્થી મિત્રો અલગ અલગ ગુણધર્મ ધરાવે છે, આપણે હમણાં જોઈ ગયા, બરાબર છે. એક છેડો જળ અનુરાગી હોય છે કે જે પાણીમાં દ્રાવ્ય થાય છે, બરાબર છે. અને જ્યારે બીજો છેડો જળ વિરાગી હોય છે જે હાઇડ્રોકાર્બન સાથે પારસ્પરિક ક્રિયા કરતો હોય છે. હવે જ્યારે વિદ્યાર્થી મિત્રો સાબુને પાણીની સપાટી પર હોય, સાબુ જ્યારે પાણીની સપાટી પર હોય, સાબુને જ્યારે પાણીની સપાટી પર હોય ત્યારે સાબુની જે જળ વિરાગી પૂંછડી છે એટલે કે હાઇડ્રોકાર્બન વાળી જે ચેન છે જે પાણીમાં દ્રાવ્ય થશે નહીં અને જે પાણી તે શું છે પાણીની સપાટી ઉપર ગોઠવાય છે. ક્યાં? પાણીની સપાટી પર ગોઠવાય છે. અને જ્યારે સાબુ જળ અનુરાગી ભાગ એટલે કે હાઇડ્રોફિલિક ભાગ જે શીર્ષવાળો ભાગ હોય છે, આ શીર્ષવાળો ભાગ હોય છે તે પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? શું થઈ જાય છે? દ્રાવ્ય થઈ જાય છે. હવે પાણીની અંદરના અણુઓની એક વિશિષ્ટ પ્રકારની ગોઠવણી હોય છે જે હાઇડ્રોકાર્બન ભાગને પાણીની બહાર રાખે છે. શું છે? હાઇડ્રોકાર્બન ભાગને શું છે? પાણીની બહાર રાખે છે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો જ્યારે સાબુને આપણે ગોઠવીએ છીએ ત્યારે તેમાંથી શું છે વિદ્યાર્થી મિત્રો? આ બધા કણો નીકળતા હોય છે. હાઇડ્રોજન સોડિયમ ક્ષાર છે તે આપણે શું છે અલગ અલગ પ્રકારે બહાર નીકળતા હોય છે જે કંઈક આવી રચના બનાવે છે. કેવી આવી રચના? આ રીતે વિદ્યાર્થી મિત્રો ઘણા બધા શું છે ધ્રુવીય ભાગ અને અધ્રુવીય ભાગ છે, બરાબર છે. જળ અનુરાગી છેડો વિદ્યાર્થી મિત્રો, જળ અનુરાગી છેડો કયો છે? આ છે. શું છે તે? જળ અનુરાગી છેડો છે. જળ અનુરાગી છેડો એટલે કે શીર્ષ, બરાબર છે. તે કયો છે? જળ અનુરાગી, જળ અનુરાગી છેડો છે. અને આ જે ખાલી ભાગ જે છે, આજે આપણને જે ખાલી ભાગ જે દેખાય છે તે કેવો છે? જળ વિરાગી. શું છે? જળ વિરાગી એટલે કે આપણો હાઇડ્રોકાર્બન વાળો ભાગ, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આ રીતે ઘણા બધા અસંખ્ય શું છે સોડિયમના શું છે ધ્રુવીય અને અધ્રુવીય છેડાઓ એકબીજા સાથે શું છે ગ્રીસ હોય કે તેલની આજુબાજુ ગોઠવાતા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો આપણે ફરીથી આમાં જ અહીંયા તેલનો ભાગ છે, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો શું કરશે? આ જે અધ્રુવીય ભાગ છે, અધ્રુવીય ભાગ વિદ્યાર્થી મિત્રો ધીરે ધીરે શું છે આ મેલની આજુબાજુ ગોઠવાય છે. કારણ કે તે કોની પ્રતિ આકર્ષણ દર્શાવે છે? મેલ પ્રત્યે, બરાબર છે. આ રીતે ત્યાંથી મિત્રો શું છે તે અધ્રુવીય ભાગ કોની બાજુ મેલ પ્રત્યે આકર્ષણ બતાવે છે તે ભાગ કઈ બાજુ રહેશે? ધીરે ધીરે મેલની શું છે આજુબાજુ ગોઠવાતા જાય છે, બરાબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અસંખ્ય આવા અધ્રુવીય પૂંછડીઓ, અસંખ્ય વિદ્યાર્થી મિત્રો આવો અસંખ્ય અણુઓનો મોટો સમૂહ બને છે આ તેલ કે પછી આપણો જે મેલ હોય છે તેની આજુબાજુ, બરાબર છે. તેલની આજુબાજુ બને છે વિદ્યાર્થી મિત્રો, એટલે કે ધીરે ધીરે તે શું છે આ જે અધ્રુવીય ભાગ છે હાઇડ્રોકાર્બન વાળો શું છે તેને અંદરથી બહાર કાઢવાનું, મેલને બહાર ખેંચી લેવાની ટ્રાય કરતું રહે છે, બરાબર છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો જે જળ અનુ વિરાગી છે જે શું છે મેલ પ્રત્યે આકર્ષણ દર્શાવે છે તે શું છે તેની આજુબાજુ ગોઠવાઈ જાય છે, બરાબર છે. અને અંતે વિદ્યાર્થી મિત્રો તે શું છે એક મિસેલની રચના બનાવે છે. મિસેલની રચના બનાવે એટલે કે તેલનો ડાઘો છે તેને શું છે વિદ્યાર્થી મિત્રો તે કાપડમાંથી શું છે પોતાની બહાર કાઢી લે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો શું છે તેની આજુબાજુ આખી એક મિસેલની રચના બનાવે છે કે ત્યાં શું છે સેન્ટરમાં વિદ્યાર્થી મિત્રો શું હોય છે તેલ હોય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ કાપડ હોય કોઈ પછી વાસણ હોય તેના પરથી જે તેલનો ડાઘો છે કે પછી મેલ છે તેની આજુબાજુ શું છે વિદ્યાર્થી મિત્રો હાઇડ્રોકાર્બન વાળી ચેન જે આપણો જે અધ્રુવીય ભાગ જે છે તે કે તે શું છે તે ગોઠવાઈ જાય છે અને તેમાંથી મેલની અંદરથી શું છે બહાર મિસેલની રચના આ રીતે બનાવી દે છે અને
આ જે માગ જે તેલનો ડાઘો છે તે શું છે પોતાની અંદર લઈ લે છે. આમ વિદ્યાર્થી મિત્રો આવું અસંખ્ય આવી એક મિસેલ રચના નો હોય વિદ્યાર્થી મિત્રો ઘણો બધો અસંખ્ય અણુનો સમૂહ બને છે જેમાં જળવિરાગી પૂંછડી કે જે આ છે જે ખાલી ભાગ છે તે જળવિરાગી પૂંછડી શું છે વિદ્યાર્થી મિત્રો ઝુમખા સ્વરૂપે એટલે ગુચ્છમાં અંદરના ભાગમાં હોય છે જ્યારે તેનો આઈનીય છેડો ઝુમખાની સપાટીની બહાર હોય છે. આઈનીય વાળો એટલે કે શીર્ષનો ભાગ બહારની તરફ હોય છે આપણે આમાં પણ જોઈ ગયા બરાબર છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો મેલની ચારે તરફ મિસેલની રચના થાય છે અને મિસેલના રૂપમાં સાબુ વિદ્યાર્થી મિત્રો શું છે સફાઈ કરવા માટે સક્ષમ હોય છે અને વિદ્યાર્થી મિત્રો આના કારણે જ તેલી મેલ મિસેલના કેન્દ્રમાં એકત્રિત થાય છે અને મિસેલ વિદ્યાર્થી મિત્રો જે હોય છે પાણીની અંદર શું છે કલીલ સ્વરૂપે રહે છે અને જેમ જ તેના પર આપણે પાણી ફેંકીએ છીએ ત્યારે તે મેલ આપણે કાપડ હોય વાસણ હોય કે ત્યાંથી દૂર થઈ જાય છે અને આપણો કપડો હોય કે પછી જે કોઈ વસ્તુ હોય તે શું છે ચોખ્ખી થઈ જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો આવા મિસેલની રચના જે હોય છે તેવા અસંખ્ય પરમાણુ ઉત્પન્ન થતા હોય છે બરાબર છે. અણુઓ ઉત્પન્ન થતા હોય છે. આ અસંખ્ય અણુઓ એકબીજા પ્રત્યે શું છે વિદ્યાર્થી મિત્રો અપાકર્ષણ દર્શાવે છે એટલે કે તે અવક્ષેપિત થતા નથી પરંતુ તે શું છે અવક્ષેપ થવા માટે એકઠા થતા નથી એટલે કે તેના આપણને અવક્ષેપ મળતા નથી પરંતુ તે આપણને શું છે કલીલ સ્વરૂપે જ મળે છે. આમ મિસેલ આપણને નિલંબિત થયેલા મેલને સરળતાથી ધોઈ શકીએ છીએ અને સાબુના મિસેલ મોટા પાયે શું છે વિદ્યાર્થી મિત્રો પ્રકાશનું પ્રકીર્ણન કરતા હોય છે કારણ કે તેમાં નાના નાના કણો આવા ઘણા બધા હોય છે. પ્રકાશનું આપણે તેના પર પ્રસાર કરવામાં આવે તો તે શું છે પ્રકાશનું પ્રકીર્ણન કરે છે ફેલાવે છે અને દ્રાવણનું વાદળા જેવું આપણને દેખાય છે. સાબુનું દ્રાવણ આપણને કેવું દેખાય છે ધૂંધળું દેખાય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો સાબુ શું છે આપણને એક મેલ દૂર કરવા માટે તે ઉપયોગી બને છે બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આ જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો વસ્તુની સપાટી પર ચોટેલા મેલને દૂર કરવા માટે વપરાતા રાસાયણિક પદાર્થને આપણે પ્રક્ષાલકો કહીએ છીએ. પ્રક્ષાલકો એટલે ડિટર્જન્ટ કોને કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો કે વસ્તુની સપાટી પર ચોટેલો મેલ હોય તો આપણે સાબુનો ઉપયોગ કરીએ છીએ બરાબર છે. તે જ પ્રમાણે આપણે ચોટેલા મેલને દૂર કરવા માટે અમુક પદાર્થનો ઉપયોગ કરીએ છીએ તેને આપણે પ્રક્ષાલકો કહેવામાં આવે છે. પ્રક્ષાલકોની રાસાયણિક રચના કેવી હોય છે વિદ્યાર્થી મિત્રો તો રાસાયણિક રીતે પ્રક્ષાલકમાં શું હોય છે લાંબી શૃંખલા ધરાવતા હોય હાઇડ્રોકાર્બનવાળી લાંબી શૃંખલા હોય છે વિદ્યાર્થી મિત્રો. શું છે પ્રક્ષાલકો આપણે જોઈએ શું જોઈએ પ્રક્ષાલકો પણ વિદ્યાર્થી મિત્રો આવી જ મિસેલની જ રચના બનાવતા હોય છે બરાબર છે. તેમાં શું હોય છે વિદ્યાર્થી મિત્રો લાંબી શૃંખલા હોય છે આ રીતે જ બરાબર છે વિદ્યાર્થી મિત્રો. પરંતુ તેમાં શું છે કે સલ્ફોનિક એસિડના એટલે કે SO3 સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષાર હોય છે પ્લસ અને માઇનસ બરાબર છે વિદ્યાર્થી મિત્રો. સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષારને આપણે પ્રક્ષાલકો કહીએ છીએ બરાબર છે. સોડિયમ ક્ષાર હોઈ શકે કે પછી ક્લોરાઇડ અથવા તો બ્રોમાઇડ આયન ધરાવતા એમોનિયમ ક્ષાર પણ હોઈ શકે છે તેને આપણે શું કહીએ છીએ પ્રક્ષાલકો. પ્રક્ષાલકોમાં શું હોય છે સોડિયમના સલ્ફોનિક એસિડના સોડિયમ ક્ષાર હોય છે અને સાબુમાં શું હોય છે કાર્બોક્સિલિક એટલે કે COONA+ હોય છે. આ રીતે ડિટર્જન્ટ અને સાબુમાં આટલો ફરક હોય છે આપણે જેને પ્રક્ષાલકો કહીએ છીએ. પ્રક્ષાલકોનો વિદ્યાર્થી મિત્રો શું છે વિજભારિત છેડા કઠિન પાણીમાં હાજર કેલ્શિયમ અથવા તો મેગ્નેશિયમ આયનો સાથે અદ્રાવ્ય અવક્ષેપ બનાવતા નથી જે દ્રાવ્ય ક્ષાર રૂપે હોય છે. હવે કઠિન પાણી હોય વિદ્યાર્થી મિત્રો તેનીમાં શું હોય છે કેલ્શિયમના ક્ષાર હોય અથવા તો મેગ્નેશિયમના ક્ષાર હોય તો આ જે ધ્રુવીય ભાગ જે છે આ ધ્રુવીય ભાગ જે છે તે શું છે વિદ્યાર્થી મિત્રો તેની સાથે કોઈ પ્રક્રિયા કરતું નથી. આમ કઠિન પાણીમાં પણ તે અસરકારક હોય છે. સામાન્ય રીતે પ્રક્ષાલકનો ઉપયોગ શેમ્પૂ અને કપડાં ધોવાના પદાર્થો બનાવવા માટે થતો હોય છે બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો સાબુ ડિટર્જન્ટમાં કોણ વધુ અસરકારક પ્રક્ષાલક છે શા માટે સાબુ કરતાં ડિટર્જન્ટનો ઉપયોગ વધ્યો છે. સાબુ આપણે કોઈ પણ મેલને આપણે દૂર કરવા માટે વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતે આપણે શું છે ડિટર્જન્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ એટલે કે પાવડર સ્વરૂપે આપણને મળતો હોય છે અથવા તો લિક્વિડ સ્વરૂપે મળતો હોય છે. સાબુ અને ડિટર્જન્ટ પૈકી વિદ્યાર્થી મિત્રો ડિટર્જન્ટ વધુ અસરકારક પ્રક્ષાલક છે કારણ કે તે કઠિન પાણીમાં રહેલા કેલ્શિયમ અથવા તો મેગ્નેશિયમના જે ધાતુના આયન સાથે સાબુ પ્રક્રિયા કરી અવક્ષેપ આપે છે. પરંતુ આમ કરવાથી જે સાબુનો શું છે વ્યય વધારે થાય છે બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તો આ સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ પણ
જોઈશું. પરંતુ વિદ્યાર્થી મિત્રો, આજે ડિટર્જન્ટ જે છે તે કેલ્શિયમ અથવા તો મેગ્નેશિયમ ધાતુના આયનો સાથે કોઈ અવક્ષેપ આપતા નથી, એટલે કે કઠિન પાણીમાં તે કોઈ પ્રક્રિયા કરતો નથી, પરંતુ દ્રાવ્ય ક્ષારો આપે છે. આને કારણે ડિટર્જન્ટનો વ્યય થતો નથી, પરિણામે સાબુના પ્રમાણમાં ડિટર્જન્ટ ઓછો વપરાય છે, એટલે કે ઓછા પ્રમાણમાં તે શું છે વિદ્યાર્થી મિત્રો, મેલને દૂર કરે છે. પરંતુ સાબુનો શું છે વિદ્યાર્થી મિત્રો, વ્યય થાય છે. આમ ડિટર્જન્ટ વધારે ઉપયોગી થતો હોય છે, માટે મોસ્ટ ઓફલી બધા વિદ્યાર્થી મિત્રો પાવડર ફોર્મમાં જે હોય છે અથવા તો લિક્વિડ ફોર્મમાં પણ આપણને મળતો હોય છે તે આપણે જોઈએ છીએ, અને બધા સામાન્ય રીતે તેનો ઉપયોગ કરતા જ હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, સાબુની નરમ અને કઠિન પાણી સાથેની પ્રક્રિયા આપણે જોઈશું. તો આપણે વિદ્યાર્થી મિત્રો શું છે, બે કસનળી લેવાની છે. એક કસનળીમાં આપણે શું છે વિદ્યાર્થી મિત્રો, બે કસનળી લેવાની છે, બરાબર છે. હવે એક કસનળીમાં આપણે શું છે વિદ્યાર્થી મિત્રો, 10 ml નિસ્યંદિત પાણી. શું છે નિસ્યંદિત પાણી? નિસ્યંદિત પાણી કોને કહેવાય છે? વરસાદનું પાણી. શું છે? વરસાદનું પાણી. અને બીજી કસનળીમાં આપણે વિદ્યાર્થી મિત્રો, બીજી કસનળીમાં 10 ml કઠિન પાણી. કઠિન પાણી કયું હશે વિદ્યાર્થી મિત્રો? કૂવાનું અથવા તો હેન્ડપંપનું, બરાબર છે વિદ્યાર્થી મિત્રો, પાણી લેવાનું છે, બરાબર છે. બંનેમાં આપણે શું નાખવાનું છે? બંને કસનળીમાં સાબુના થોડા ટીપા ઉમેરો, બરાબર છે વિદ્યાર્થી મિત્રો, બંનેમાં સાબુના ટીપા ઉમેરવાના છે. બંને કસનળીને એક સમાન માટે જોશ પૂર્વક હલાવો. બે કસનળી લીધી હતી આપણે, તે બેને શું છે વિદ્યાર્થી મિત્રો, બંને કસનળીને જોશ પૂર્વક એટલે કે બરાબર હલાવવાની છે. હલાવો અને ઉદ્ભવતા ફીણની માત્રાનું અવલોકન કરો. વિદ્યાર્થી મિત્રો, આપણે એક કસનળીમાં નિસ્યંદિત પાણી લીધું, બીજી કસનળીમાં કઠિન પાણી, બંને કસનળીમાં સાબુના ટીપા ઉમેરા. હવે બંને કસનળીને આપણે જોશપૂર્વક હલાવીએ છીએ. હવે આપણે શું જોવાનું છે વિદ્યાર્થી મિત્રો, કે ફીણની માત્રાનું અવલોકન કરવાનું છે, કે ફીણ કઈ કસનળીમાં ફીણ વધારે મળે છે તે આપણે જોવાનું છે. તો જે કસનળીમાં આપણે વિદ્યાર્થી મિત્રો નરમ પાણી, જે કસનળીમાં આપણે વિદ્યાર્થી મિત્રો કહ્યું છે નિસ્યંદિત પાણી, એટલે કે તે શું કહ્યું છે? નરમ પાણી છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. તે કેવું પાણી છે? નરમ. ને આ જે છે તે કેવું છે? કઠિન પાણી છે, બરાબર છે. હવે જે નરમ પાણી જેમાં લીધું છે અર્થાત નિસ્યંદિત પાણી લીધું છે તેમાં શું છે વિદ્યાર્થી મિત્રો? ઝડપથી ફીણ આવે છે, બરાબર છે. એટલે કે નરમ પાણીમાં શું છે વિદ્યાર્થી મિત્રો? નરમ પાણીમાં ફીણ ઝડપથી આવે છે, બરાબર છે. અને આ જે બીજી કસનળી જે છે કે જેમાં કઠિન પાણી છે, તો જે કઠિન પાણી છે જેમાં હેન્ડપંપ છે અને કૂવાનું પાણી છે તેની અંદર મેગ્નેશિયમ અને કેલ્શિયમના વિદ્યાર્થી મિત્રો શું છે? ક્ષાર હોય છે, એટલે તે કેવું છે? કઠિન પાણી છે. તે વિદ્યાર્થી મિત્રો શું છે? તેની સાથે સાબુ પ્રક્રિયા કરીને શું છે? દહી જેવા સફેદ અવક્ષેપ આપે છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આમ આ જે સફેદ અવક્ષેપ મળે છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો, જે કઠિન પાણી છે અર્થાત જે કૂવાનું પાણી છે તેમાં શું છે વિદ્યાર્થી મિત્રો? દહી જેવા આપણને સફેદ અવક્ષેપ મળે છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. એટલે કે કઠિન પાણીમાં સાબુ વિદ્યાર્થી મિત્રો શું છે? સાબુનો વ્યય થાય છે અને આપણને સફેદ અવક્ષેપ મળતા હોય છે, બરાબર છે. અને નરમ પાણીમાં વિદ્યાર્થી મિત્રો ઝડપથી ફીણ આવી જાય છે, એટલે કે સાબુ વિદ્યાર્થી મિત્રો નરમ પાણીમાં વધારે અસરકારક હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કઠિન પાણીમાં સાબુ અને ડિટર્જન્ટની આપણે દ્રાવ્યતા જોવાની છે. આપણે ફરીથી બે કસનળી લઈશું, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આપણે શું લઈશું? બે કસનળી લઈશું, બરાબર છે. અને દરેકમાં 10 ml પાણી ભરીશું,
બરાબર છે. કયું પાણી? કઠિન પાણી. કયું પાણી? કઠિન. કઠિન પાણી એટલે તમને ખબર છે કયું પાણી છે, હોય છે તે. હવે એક કસનળીમાં, એક કસનળીમાં આપણે વિદ્યાર્થી મિત્રો સાબુના શું છે, સાબુના કેટલા, 5 ટીપા નાખીએ આપણે, કેટલા, 5 ટીપા. અને બીજી કસનળીમાં પ્રક્ષાલક એટલે કે ડિટર્જન્ટ પ્રક્ષાલકના 5 ટીપા ઉમેરો. બરાબર છે. હવે બંને કસનળીને આપણે શું છે વિદ્યાર્થી મિત્રો, જોશથી હલાવવાની છે. બંને કસનળીને એક સમાન સમય સુધી હલાવો. બરાબર છે. હવે આપણે અવલોકન શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે એક સમાન રીતે હલાવીએ છીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો કઠિન પાણી લીધું છે એકમાં, આપણે લીધું છે સાબુનું દ્રાવણ ને બીજામાં લીધું છે ડિટર્જન્ટનું દ્રાવણ. બરાબર છે. હવે બંને કસનળીને આપણે જ્યારે હલાવીએ છીએ ત્યારે ફિનની માત્રાને આપણે જોવાની છે કે ફિન કેટલા પ્રમાણમાં ફિન ઉત્પન્ન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો બંને કસનળીમાં ફિન સમાન ઉત્પન્ન થતા નથી. બરાબર છે. શું છે, બંને કસનળીમાં શું છે ફિણ સમાન ઉત્પન્ન થતા નથી, પરંતુ જે કસનળીમાં, જે કસનળીમાં, જે કસનળીમાં સાબુના શું છે સાબુના દ્રાવણના, સાબુના દ્રાવણના ટીપા છે તેમાં ફિણની માત્રા કેવી હોય છે, ઓછી હોય છે. તેમાં ફિણ ઓછા હોય છે. બરાબર છે. અને ફિનની માત્રા શેમાં વધારે જોવા મળે છે આપણને, પ્રક્ષાલક એટલે ડિટર્જન્ટમાં. બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો તેમાં ફિનની માત્રા કેમ ઓછી હોય છે, સાબુના દ્રાવણમાં ફિનની માત્રા કેમ ઓછી હોય છે તમને ખબર છે. આપણે હમણાં જોઈ ગયા કે જે કસનળીમાં સાબુનું દ્રાવણ ઉમેર્યું છે તે દ્રાવણમાં શું છે વિદ્યાર્થી મિત્રો, સાબુના દ્રાવણમાં, સાબુના દ્રાવણમાં શું છે દહી જેવા શું છે ઘન પદાર્થ ઉદ્ભવે છે. દહી જેવા ઘન પદાર્થ એટલે કે શું છે અવક્ષેપ મળે છે, જેનાથી શું છે વિદ્યાર્થી મિત્રો સાબુનો વ્યય થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો કઠિન પાણીમાં પણ ડિટર્જન્ટ શું છે ખૂબ જ અસરકારક હોય છે. એટલા જ માટે આપણે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ વસ્તુ કે કપડાં ધોવામાં તેના પરથી મેલ દૂર કરવો હોય તો આપણે ડિટર્જન્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ, કારણ કે તે શું છે વિદ્યાર્થી મિત્રો મેસેલની રચના સારી બનાવે છે અને તેનો વ્યય ઓછો થાય છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આ રીતે આપણે પ્રક્ષાલકો અને સાબુ વિશે, એટલે કે ડિટર્જન્ટ અને સાબુ વિશે માહિતી મેળવી લીધી કે તે કપડાં પરથી દાગ તેલી પદાર્થને કઈ રીતે દૂર કરે છે તે આપણે સમજી ગયા છે. મિસેલની રચના કરે છે એટલે કે મેલની આજુબાજુ ફેલાઈ જાય છે અને તે શું છે વિદ્યાર્થી મિત્રો અધ્રુવીય ભાગ જે હોય છે તે મેલની આજુબાજુ અને ધ્રુવીય ભાગ જે હોય છે તે પાણીની અંદર શું હોય છે તે દ્રાવ્ય હોય છે અને તે મેલને પોતાની અંદર ખેંચી લે છે અને પાણીને ડહોળું બનાવે છે અને આપણા કાપડને ચોખ્ખા એટલે કે સ્વચ્છ બનાવે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણું જે પ્રકરણ જે છે તે અહીં પૂર્ણ થાય છે.